ગુડ મોર્નિંગ મિત્રો, લઈને આવું છું તમારા માટે દિવાળી ધમાકા. તો ચાલો શરૂ કરીએ ધમાકા. આપણે જે હમણાં પેઇન્ટરને જોયા જે ડ્રોઈંગ બનાવે છે એ કોઈ પેઇન્ટર નથી, એક બિઝનેસમેન છે જેમનું નામ છે કિરણભાઈ ઉનાગર, જે પોતે OMR મલ્ટી રિચાર્જ કંપનીના ઓનર છે. તો આપણે એમના મુખેથી સાંભળીશું મલ્ટી રિચાર્જ કંપની OMR વિશે. નમસ્તે મિત્રો, OMR વિશે હું તમને થોડીક માહિતી આપી દઉં તો OMR અમારી SV ગ્રુપ અમારી કંપની નેમ છે. OMR અમારી બ્રાન્ડ છે. OMRની અંદર અમે ડિસ્ટ્રીબ્યુશન પ્રોવાઈડ કરીએ એરિયા વાઇઝ, સિટી વાઇઝ. એમાં ડિસ્ટ્રીબ્યુશનમાં OMRનું એક બેલેન્સથી મલ્ટી વર્ક કરીએ કે કેમ અત્યારે ડિજિટલમાં બધું વર્ક થાય છે, તો એ રીતનું એક જ બેલેન્સમાંથી તમે લાઇટ બિલ, ગેસ બિલ ભરી શકો, મોબાઈલ રિચાર્જ, DTH રિચાર્જ, એ રીતનું અમારું નાનું એવું કામ છે. અને જયેશભાઈની આપણે વાત કરીએ તો એ ડ્રોઈંગની એક એનામાં નેચરલી ભગવાને એક કળા આપેલી છે આખી, એમ કે એના હાથમાં શું કહે કે કંઈક એક આવડત છે એમ જયેશભાઈ. તો એ ડ્રોઈંગની એને મને થોડીક ઝલક એને બતાવી કે કિરણભાઈ તમે થોડુંક ડ્રોઈંગ કરો એમ. તો એને મને થોડું ઘણું શીખવાડ્યું, એટલે મને એવું લાગે કે આમ જોતાં આપણને ચેનલ ઉપર એવું લાગે કે નોર્મલ છે કે આપણે કરીએ કે હું કરીએ, પણ ઘણું અઘરું છે. પણ જયેશભાઈ લાઈવ ડ્રોઈંગ કરે છે, મેં એની ચેનલનું હું સબસ્ક્રાઈબર છું અને હરેક એના વિડીયો હું જોઉં છું. અને મારા ફ્રેન્ડ સર્કલ, મારા નાના નાના રિલેટિવ્સ હોય કે પછી કોઈ પણ મારો રિલેટિવ્સ, એને પણ એની ચેનલ, એની લિંક છે હું લાઈક કરું છું, શેર કરું છું. એનું કારણ છે કે આજના જમાનો આજે ડિજિટલ યુગ છે, તો તમે કોઈ પણ ડ્રોઈંગ ક્લાસમાં જાઓ તો ત્યાં તમારે ચાર્જીસ દેવા પડે છે. અને જયેશભાઈ જે કામ કરે છે આખું, તો એ એક ફ્રીમાં કામ કરે છે, એમ કે એક સોશિયલ ઓલું કામ કરે છે કે એની ચેનલ જોઈને કોઈ પણ વ્યક્તિ જે ડ્રોઈંગમાં ઇન્ટરેસ્ટેડ છે એ ઘરે બેઠા બેઠા ડ્રોઈંગ શીખી શકે છે. એના ઇનબોક્સની અંદર એ કલર સાથે, એની પીછી સાથે તમને ઇન્ફો કરે છે કે આ વસ્તુ યુઝ કરો તો આનાથી આ રીતનું થશે એમ. એટલે જે જયેશભાઈ કામ કરે છે એકદમ સુપર કામ કરે છે, સારું એવું કામ કરે છે, વ્યવસ્થિત. અને એ લોકોને યુટ્યુબ ઉપર ચેનલ છે ચકો એન્ડ ચકી, તો એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અને ખાસ કરીને જે કોઈ ડ્રોઈંગના રસિયા હોય એને ખાસ માહિતી આપો, આ ચેનલને સબસ્ક્રાઈબર કરે, જોવે. અને આ OMRના ડિસ્ટ્રીબ્યુટર અને રિટેલરોને આ જે દિવાળી ધમાકાની વાત કરી રહ્યા હતા, એ દિવાળી ધમાકા એ છે કે એક્સ્ટ્રા બોનસની જે સ્કીમ ચાલી રહી છે, તો તેને ઝડપીથી લાભ મેળવો. અને ડિસ્ક્રિપ્શનમાં આની લિંક તથા માહિતી બધી આપેલી છે, તથા કોન્ટેક્ટ કરો OMR રિચાર્જ કંપની. ચકો એન્ડ ચકીના સબસ્ક્રાઈબર જેટલા છે એ બધાને મારા તરફથી વિશ યુ હેપી દિવાળી અને હેપી ન્યૂ યર. બી સિક્યોર અને ફટાકડા ફોડો, ધ્યાન રાખજો, દાજી ન જતા એમ. અને સબસ્ક્રાઈબર કરો ચેનલને, બહુ સારું શીખવા મળશે આમાં. અને બેલ આઇકનને દબાવજો જેથી કરીને જયભાઈ કંઈ પણ એનું અપડેશન, એની કંઈક આવડત મૂકે તો તમને નોટિફિકેશન મળે, તો તમે એને જુઓ. અને મારા તરફથી જયભાઈને એક નાનું એવું ગિફ્ટ OMR કંપની તરફથી. હેપી દિવાળી, હેપી ન્યૂ યર. જયભાઈ શીખવાડ્યું છે મને. થેન્ક યુ. આને ઓળખોસ? મિલન રાવલ. તમે જે ચકો અને ચકીની જે ચેનલ જોવો છો ને, એનું જે કંઈ શૂટિંગ છે, કંઈ ફ્રેમિંગ છે, તો એ બધું સાહેબની બદોલત. જયેશભાઈ તો જે એની હાથની કળા બતાવે છે, પણ હાથની કળા કઈ રીતે આખી બતાવી એ મિલનભાઈના હાથમાં છે બધું. થેન્ક યુ કિરણભાઈ. વેલકમ. ને તમને હેપી દિવાળી કિરણભાઈ અને હેપી ન્યૂ યર. હા, મારા તરફથી પણ OMR તરફથી તમને હેપી ન્યૂ યર, હેપી દિવાળી. થેન્ક યુ. ને હું તો કંઈ આપી શકું એમ નથી. અરે તમે અત્યારે મને ભલે નો આપતા હો, તમે પણ જે તમે ચેનલ ચાલુ કરીને જે આ ચકો ચકીની જે તમારી ચેનલ છે, હું તો એમ કહું છું બધાને કે એકવાર સબસ્ક્રાઇબ કરી લેવું એની માટે બહુ ફાયદાકારક રહેશે. રિપીટ એકવાર ચકો અને ચકીની ચેનલને
કે એના જેટલા સબસ્ક્રાઈબરો છે બધાને વિશ યુ હેપી દિવાળી એન્ડ હેપી ન્યુ યર. બરોબર છે, મારી શુભકામના. હું ભગવાનને એવી પ્રાર્થના કરું કે તમારી ચેનલ ખૂબ જ આગળ ગ્રોથ કરે. થેન્ક યુ. બરોબર છે. કોને બોલવાનું? નમસ્તે મિત્રો. તમારી વાત તમે કહો. બધુંનું મેન્ટેન થાય. અને આ દિવાળી ધમાકાની ઓફર શું હતું? ચકો અને ચકીને વિશ કરવાનું છે. અને આ દિવાળી ધમાકે જે હું તમને કહી રહ્યો હતો તે OMR-માં ચાલો, જય માતાજી. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો તો તમે ક્યાં ક્યાં ફરવા જવાના છો. અને આ વખતે સરદાર પટેલની સ્મૃતિ એવી સ્ટેચ્યુ ઓફ યુનિટી 182 મીટરની જે બનાવી છે ગુજરાતમાં નર્મદા નદી પર, તે જોવા જરૂરથી જજો. અને આપણા PM મોદીએ જે તેમનું ઉદ્ઘાટન કર્યું સ્ટેચ્યુ ઓફ યુનિટી, એ તો આટલા એવા લાગતા હતા, તો આપણે પણ ત્યાં જવા જોઈએ. અને હું ત્યાં જઈને વિઝિટ કરીને આપણે પણ તેનું એક પેઇન્ટિંગ બનાવીશું. તો મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.